આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન હેલ્પ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે. વિડીયો બને એટલો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા મારું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તમારે બીજા જૂના ટ્રેક્ટર, ટ્રેલર, વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ લેવી હોય કે વેચવી હોય તો વિડીયોની છેલ્લે તેના તમામ વિડીયો અને પૂરી માહિતી પણ તમને મળી જશે. તો આ વિડીયો તમારે પૂરો જોવાનો છે. આજે આપણે આઇશર 368 તમે જે સિલ્વર કલરમાં જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2020ના મોડેલનું ટ્રેક્ટર છે, એટલે કે ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. માત્ર 1700 કલાક ચાલેલું આ નયનભાઈનું ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો ટ્રેક્ટરનું કન્ડિશન. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ, 100% એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ 100% જોવા મળશે. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. એકદમ મિત્રો ઓછું ચાલેલું સાચવેલું ટ્રેક્ટર છે. માત્ર 1700 કલાક ચાલેલું. ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. વિડીયો અંદર જોઈ રહ્યા છો સીટ છત્રી પણ સારા કન્ડિશનમાં છે. હવે આ નયનભાઈના ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો નયનભાઈએ આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 4,75,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. હજુ કિંમત ફિક્સ રાખેલી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો ગીર સોમનાથ અને સૂત્રાપાડા ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક નયનભાઈનું નામ 83-200 વાળા નંબર ઉપર ફોન કરી આઇશર ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.